ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખૂબ જ પ્રમાણમાં મળતી લીલી તુવેર અને લીલા લસણના આજે આપણે ઠોઠા. તો સૂકી તુવેરના બનતા હોય છે. આપણે 15 મિનિટમાં પ્રેશર કુકરમાં ઝટપટ બનાવીશું. લીલી તુવેરના ઠોઠા ખાવામાં સૂકી તુવેર કરતાં પણ બહુ ટેસ્ટી એવા લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો અહીંયા મેં 1 કપ અને 1/4 કપ જેટલી લીલી તુવેર લીધી છે. હવે મિક્સર જારમાં આદુ મરચાં લસણની પેસ્ટ એટલે કે 2 લીલા મરચાં, 1 ટુકડો આદુનો અને 10 લસણની કળીઓ લઈ આવી મેં પેસ્ટ બનાવી લીધી. તો આપણે આ રેસિપીમાં આદુ મરચાં લસણની પેસ્ટ વાપરીશું. હવે પ્રેશર કુકર લઈશું. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા મેં સૂકા થોડા મસાલા લીધા છે. તો આપણે 2 સૂકા લાલ મરચાં, 1 ચક્રી ફૂલ, 1 તજનો ટુકડો, સાથે 2 લવિંગ, 1 તમાલપત્ર અને 1 ટીસ્પૂન અજમો ઉમેરી હલકું આપણે એને થવા દઈશું. સાથે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી અને 1 કપ ડુંગળી. તો અહીંયા 2 મોટી ડુંગળીને મેં ચોપરમાં ઝીણી ચોપ કરી અને ઉમેરી દીધી છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3 થી 4 મિનિટ જેવું ડુંગળીને આપણે સાતળી લેવાનું છે. અહીંયા તમારે આદુ મરચાં લસણને પહેલાં સાતળવા હોય તો સાતળવાના, પણ કુકરમાં પહેલાં એ ચીપકી ન જાય એટલા માટે ડુંગળી પહેલાં સાતળી લેવાની અને પછી તમારે આ રીતે આદુ મરચાં લસણની પેસ્ટ છે ઉમેરી અને એને પણ આપણે 2 થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. તો અહીંયા ડુંગળી અને લસણની કચાશ હોય એ બિલકુલ નીકળી જવી જોઈએ, તો જ ઠોઠા તમારા ખાવામાં સારા બનશે. તો હવે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. આ રીતે સતળાઈ જાય એટલે લીલું લસણ એ પણ મેં 1 કપ ભરીને લીધું છે. તો 1 કપ ભરી ડુંગળી, 1 કપ ભરી લીલું લસણ અને 1 કપ ભરી ટમેટાં. તો આ માપ તમારે રાખવાનું એટલે બહુ સારું એવું તમારું આ શાક બનશે. તો 1 કપ જેટલું લીલું લસણ ઝીણું ઝીણું ચોપ કરી આ રીતે મેં ઉમેરી દીધું અને લીલા લસણને પણ 3 મિનિટ જેવું આપણે સાતળીશું. મને હવે અહીંયા તેલની જરૂર પડી છે તો મેં ઘી વાપર્યું છે, પણ તમે તેલ પણ લઈ શકો છો. આ શાકમાં તેલનું પ્રમાણ ખૂબ જ હોય છે, પણ કુકરમાં તમે બનાવશો તો તેલનું પ્રમાણ ઓછું પણ તમને લાગશે. 3 મિનિટ જેવું લસણને સાતળ્યું. તો કચાશ એકદમ દૂર થઈ જવી જોઈએ, નહીંતર શાકનો ટેસ્ટ બરાબર નહીં આવે. આ રીતે સતળાઈ જાય એટલે આપણે 1 કપ ટમેટું આ રીતે ચોપરમાં મેં ચોપ કરી ઉમેર્યું છે. સાથે 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને તેલ અલગ થાય ત્યાં સુધી આપણે ટમેટાને પણ સાતળી લઈશું. તો લગભગ બીજી 3 થી 4 મિનિટ જેવું તમને લાગશે. અહીંયા તમે ટમેટાની પ્યુરી કરીને પણ ઉમેરી શકો છો. મિક્સ કરી અને આ રીતે લગભગ હવે 3 મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર મેં સાતળ્યું એટલે તેલ આ રીતે અલગ થઈ ગયું છે. હવે આપણે એમાં ઝટપટ મસાલા કરી લઈશું. તો બહુ સિમ્પલ એવા મસાલા છે. 1 ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. લાલ મરચું તમારે વધારે તીખા ઠોઠા બનાવવા હોય ઠોઠા તો તમારે ઉમેરવાનું, નહીંતર તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું ઉમેરી દેવાનું. આ રીતે 1 મિનિટ જેવું સાતળશે એટલે બહુ સારો એવો કલર આવી જશે. સારો એવો કલર આવી જાય એટલે આપણે 1 કપ અને 1/4 કપ જેટલા ફ્રેશ તુવેરના દાણા ઉમેરી દઈશું. મિક્સ કરી અને 1 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. અહીંયા લીલા તુવેરના દાણા તમે ઓછા પણ કરી શકો, થોડા વધારે કરવા હોય તો વધારે પણ કરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. 1 મિનિટ જેવું મેં થવા દીધું. હવે દાણાનો કલર, લીલવાના દાણાનો કલર ગ્રીન રહે તુવેરનો એટલે આપણે 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો દાણાવાળી જ ઉમેરવાની છે, પણ મારા પાસે એ નહોતી એટલે મેં પાવડર શુગર ઉમેરી છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આ રીતે મિક્સ થઈ જાય એટલે 1 કપ જેટલું પાણી. તો જે આ ઠોઠા છે એ બહુ વધારે પડતી ગ્રેવી નથી હોતી, થીક ગ્રેવી હોય એટલા માટે તમારે 1 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. આ રીતે પાણી ઉકળી જાય એટલે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લેવાનું. જો તમે ફ્રીઝમાંથી તુવેરના દાણા કાઢ્યા હોય તો 4 વિસલ તમારે કરી લેવાનું. તમે અહીંયા 3 વિસલ કર્યા, ફ્રેશ દાણા હતા એટલા માટે, અને પછી પ્રેશર નીકળવા દેવાનું. પ્રેશર નીકળી જાય એટલે તમે આ રીતે ચેક કરશો એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું લીલી તુવેરના ઠોઠા બનીને તૈયાર છે. તો સિમ્પલ એવું તમને લાગે કે આમાં પાણી ખૂબ જ રહ્યું છે તો 1-2 મિનિટ જેવું તમે ગેસ સ્ટાર્ટ કરી અને પાણીને ડ્રાય પણ કરી શકો છો, પણ અહીંયા પરફેક્ટ એવું બન્યું છે તો હું ગેસ નથી સ્ટાર્ટ કરી રહી. હવે લાસ્ટમાં
ગરમ મસાલો ઉમેરવો એકદમ ઓપ્શનલ છે, પણ જો તમારે થોડો ફ્લેવર માટે ઉમેરવો હોય તો ઉમેરી દેવાનો. આપણે જે સૂકા મસાલા પહેલાં ઉમેર્યા એનાથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો કે અડધી ટીસ્પૂન જેટલો વધારે સ્ટ્રોંગ જોવે તો, અને લીલું લસણ કે પછી લીલા ધાણાથી આપણે એને આ રીતે ગાર્નિશ કરી મિક્સ કરી દઈશું. તો લીલી તુવેરના ઠૂઠા બનીને તૈયાર છે. હવે આપણે એને બ્રેડ સાથે સર્વ કરીશું. અહીંયા તમે બ્રેડ મલ્ટીગ્રેન વ્હીટ બ્રેડ ગમે તે લઈ શકો છો. મેં અહીંયા આ રીતે અત્યારે નોર્મલ જે હેલ્ધી બ્રેડ આવતી હોય મલ્ટીગ્રેનવાળી એ મેં લીધી છે, અને આપણે એને બે સાઈડથી તો બટરમાં એને ટોસ્ટ કરવાની હોય છે, પણ હું અત્યારે ઘીમાં એને ટોસ્ટ કરી રહી છું. તો જો તમને બ્રેડ ન ફાવતી હોય તો તમે ટ્રાયંગલ જે પડવાળા પરાઠા હોય એના સાથે કે બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો. બહુ ટેસ્ટી એવું લાગે છે. સાદી રોટલી સાથે પણ આ શાક તમને બહુ જ ભાવશે. તો ગરમા ગરમ માત્ર 15 મિનિટમાં પ્રેશર કુકરમાં આપણા જે લીલી તુવેરના દાણાના ઠોઠા બનીને તૈયાર થઈ ગયા. ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. સર્વ કરો ત્યારે ઉપર તમારે ડુંગળી ઝીણી આ રીતે કટ કરેલીથી ગાર્નિશ કરવાનું, સાથે એના પર ઝીણી સેવ. તો મને થોડી આવી જાડી મળી છે એટલે મેં એ લીધી છે, અને તમે એને ગરમા ગરમ સર્વ કરો. તો આજે હું બ્રેડ સાથે સર્વ કરી રહી છું, અને આ જે બહાર મળતું હોય છે ત્યારે સાથે જલેબી, છાશ અને કચુંબર પણ હોય છે. તો તમે એ રીતે પણ એને સર્વ કરી શકો છો. તો મેં અહીંયા છાશ, જલેબી, બ્રેડ અને ડુંગળીનું કચુંબર, અને આ છે મેં લીંબુનો રસ છે એ પ્રેશર કુકરમાં નથી નીચોવ્યો. જ્યારે તમે એને સર્વ કરો ત્યારે તમારે લીંબુનો રસ આ રીતે નીચોવી અને પછી તમારે એને સર્વ કરવાનું, સાથે લીંબુ પણ આપવાનું. તો કોઈને ખાટું જોવે તો એ રીતે બેલેન્સ કરે. તો ખાસ કરી શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં મળતા એવા લીલી તુવેરમાંથી આ ઠોઠાની રેસીપી એકવાર ટ્રાય કરજો. તમે સૂકી તુવેરના તો ખાધા હશે, પણ જો લીલી તુવેરના ન ખાધા હોય તો સૂકી તુવેર કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને પ્રેશર કુકરમાં માત્ર 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આ રેસીપી એકવાર તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ લીલી તુવેરના ઠોઠાની રેસીપી કેવી લાગી. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.